હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ક્રિશાસ ફૂડી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે હું તમારા માટે લઈને આવી છું પોટેટાની ફિંગર ચિપ્સની રેસીપી. બધા જ બાળકોની ફેવરિટ હોય છે ફ્રેન્ડ્સ ફિંગર ચિપ્સ, અને તેને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો આજે હું લંચ બોક્સ માટે ફિંગર ચિપ્સની રેસીપી બનાવું છું. તો મને થયું કે હું રેસીપી શૂટ કરી લઉં અને તમને લોકોને બતાવું, તમારી જોડે શેર કરું. તો ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. ફિંગર ચિપ્સ બનાવવા માટે ફ્રેન્ડ્સ મેં અહીં મીડિયમ સાઇઝના 4 બટેટા લીધા છે. તો આપણે કડક બટેટા લેવાના છે અહીં, જેનાથી ને આપણી ફિંગર ચિપ્સ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો હવે મેં તેની છાલને હટાવી લીધી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ રીતના આપણે છાલને હટાવી દઈશું. અને હું અહીં આ રીતના મશીનનો યુઝ કરી રહી છું. તમારી પાસે આ ન હોય અવેલેબલ તો તમે ચપ્પુથી પણ તેના એક જ સાઇઝના પીસીસ કરી શકો છો. તો આમાં કામ ઇઝી થાય છે અને ઝટપટ થાય છે, તેથી હું અહીં મશીનનો યુઝ કરું છું. તેના ઉપર આ રીતે બટેટું રાખી અને પ્રેસ કરી તો એક જ સરખી સાઇઝની અહીં આપણી ચિપ્સ બનીને રેડી થશે, તમે જોઈ શકશો. તો આ જ રીતે ફ્રેન્ડ્સ મેં બધા જ બટેટાની ચિપ્સને રેડી કરીને હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક જ સરખી સાઇઝની આમાં ચિપ્સ બનીને રેડી થઈ છે. આ મશીનથી તમે ચિપ્સ કરો છો તો ફ્રેન્ડ્સ ચિપ્સ અહીં થોડી પતલી સાઇઝની થશે, અને તમે ચાકુથી કરશો તો થોડી તમે થીક પણ રાખી શકશો ચિપ્સ. પણ આપણે અહીં ચિપ્સને બહુ જ હજી થીક નથી રાખવાની, નહીતર તે અંદરથી ને સોફ્ટ રહેશે અને તે ક્રિસ્પી નહીં થાય. તો હવે આપણે તેને પાણીથી સારી રીતે વોશ કરી લઈએ, જેથી કરીને તેનો સ્ટાર્ચ જેટલો હોય તે બધો નીકળી જાય. તો આ રીતે આપણે તેને નળ નીચે રાખી અને પાણીએથી વોશ કરી લઈએ. ચિપ્સ આપણી સારી રીતે ફ્રેન્ડ્સ વોશ થઈ ગઈ છે. તો હવે આપણે તેને કિચન ટાવલ પર લઈ લઈએ અને તેને આપણે પાણી ન રહે તે રીતના આપણે ટાવલ્સથી ક્લીન કરી લઈએ. પાણીનો ભાગ તેમાં ન રહેવો જોઈએ ફ્રેન્ડ્સ, નહીતર તેમાં આપણે જે કોર્નફ્લોર પાવડર એડ કરીશું તેની ક્વોન્ટિટી વધારે એડ કરવી પડશે અને તે એકદમ સોગી બની જશે. તો આ રીતના ફ્રેન્ડ્સ આપણે ટાવલથીને એકદમ સરસ ચિપ્સને એકદમ કોરા કરી લીધા છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ હું અહીં 2 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર પાવડર એડ કરી રહી છું. હવે આપણે આ રીતે બાઉલને હાથેથી પકડી અને ઉછાળીશું, જેથી કરીને બધી જ ચિપ્સમાં આપણો કોર્નફ્લોર પાવડર તેમાં કોટ થઈ જાય સારી રીતે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે કોર્નફ્લોર પાવડર ન હોય તો તમે આરારૂટ પાવડર પણ લઈ શકો છો અને ચોખાનો પાવડર પણ તમે લઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે ચિપ્સને ફ્રાય કરવા માટે મેં અહીં તેલ ગરમ થવા માટે પહેલેથી જ ગેસ પર રાખી દીધું હતું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે તેલને ફૂલ ગરમ થવા દેવાનું છે, પછી જ તેમાં ચિપ્સને એડ કરવાના છે. નહીતર ચિપ્સ આપણું તેલ પી જશે અને એકદમ ચિપ્સ આપણી સોગી બની જશે. તેથી આપણે અહીં ફ્રેન્ડ ચિપ્સને હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરીશું. તો આ રીતના ફ્રેન્ડ્સ જેટલી ચિપ્સ આમાં સમાય તેટલી આપણે એડ કરીશું અને આપણે તેને ફ્રાય કરી લઈએ. આને ફ્રાય થતાં ખૂબ વાર નથી લાગતી, અને જો તમે વધારે ક્રિસ્પી કરવા માંગતા હોય તો એકવાર તમે હાફ ફ્રાય કરી લો અને તેને બહાર કાઢી લો, અને બધી જ આ રીતના હાફ ફ્રાય કરી લો અને પછી થોડી વાર ઠંડી થાય એટલે ફરી પણ તેને ફ્રાય કરી શકો છો ફ્રેન્ડ્સ. હું અહીં ટિફિન બોક્સ માટે બનાવી રહી છું, તો તેના માટે હું અહીં 1 ટાઈમ જ આને ફ્રાય કરું છું. 2 ટાઈમ ફ્રાય નથી કરી મેં. તમે 2 ટાઈમ ફ્રાય કરી શકો છો. અને હાફ ફ્રાય કરી ફ્રેન્ડ્સ તમે તેને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો, અને ફરી તમારે જ્યારે પણ તેને યુઝ કરવી હોય ત્યારે બહાર કાઢી અને તેને ઠંડી જ તમે ફરી ફ્રાય કરશો તો એકદમ તે ક્રિસ્પી બનશે. ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ચિપ્સ આપણી ફ્રાય થઈ રહી છે, તેમાં બબલ્સ ઓછા થઈ ગયા છે, તેથી તે ફ્રાય થઈ ગઈ છે. તે અંદરથી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે અને બહારનું લેયર પણ એકદમ સરસ ક્રિસ્પી બની ગયું છે. તો હવે આપણે તેને ઝારાની મદદથી કાઢી લઈએ.
ફ્રેન્ડ્સ, આ જ રીતે આપણે બધી ચિપ્સને ફ્રાય કરીને રેડી કરી લઈએ. તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ કલર પણ તેનો સરસ આવ્યો છે અને તે ખૂબ જ સરસ ક્રિસ્પી બની છે. તેનું ઉપરનું લેયર બહુ જ સરસ ક્રિસ્પી બન્યું છે. તો આ જ રીતે આપણે બધી ચિપ્સ ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી ચિપ્સ અહીં ફ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તે એકદમ સરસ ક્રિસ્પી બની છે અને તેનું કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણી ચિપ્સ ફ્રાય થઈ જાય ફ્રેન્ડ્સ, એટલે તેના ઉપર આપણે સોલ્ટ સ્પ્રિંકલ કરી લેશું. ગરમા ગરમ ચિપ્સ ઉપર સોલ્ટ એડ કરવાથી ને તેમાં અંદર બેસી જશે અને એકદમ સરસ લાગશે ટેસ્ટમાં. અને જો તમે મોટા માટે બનાવતા હોય તો તમે તેમાં મસાલા પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હું અહીં બાળકો માટે બનાવી રહી છું, તેથી હું અહીં સોલ્ટ જ એડ કરું છું. ફ્રેન્ડ્સ, તો આ જ રીતના ક્રિસ્પી ચિપ્સ તમે ઘરે બનાવો અને એન્જોય કરો. ફ્રેન્ડ્સ, ફિંગર ચિપ્સ કેટલી રીતે ફ્રેન્ડ્સ બનતી હોય છે તો હું હવે નેક્સ્ટ વિડીયોમાં તમને અલગ રીતથી ફિંગર ચિપ્સ બનાવીને શીખવીશ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.